हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું દૂધી ચણાની દાળનું શાક। તો ફ્રેન્ડ્સ, દૂધી દાળનું શાક તો તમારા ઘરમાં તમે અનેક વખત બનાવ્યું હશે, પણ ઘરમાં અમુક વ્યક્તિઓને દૂધીનું શાક પસંદ નથી હોતું। પણ આજે એક નવી રીતે મેં તમારી સાથે દૂધી ચણાની દાળના શાકની રેસીપી શેર કરેલી છે। જે લોકોને દૂધી નહીં ભાવતી હોય ને એ પણ આ દૂધીનું શાક પ્રેમથી ખાશે, એટલું મસ્ત આ શાક તૈયાર થશે। અને આ શાક તમે રોટલી ભાખરી સાથે તો સર્વ કરી જ શકો છો, પણ ભાત સાથે પણ આ શાક બહુ મસ્ત લાગશે। દૂધી દાળનું શાક બનાવવા માટે અહીંયા મેં 1 નંગ દૂધી લીધેલી છે અને એની સાથે અડધો કપ ચણાની દાળ 4 કલાક પહેલાં પલાળી દીધેલી છે। અહીંયા તમે જુઓ કે ચણાની દાળ એકદમ સરસ પલળી ગઈ છે। તો દૂધી સાઈડ પર રાખી દેશું અને પહેલાં આપણે ચણાની દાળ બાફી લેશું। ત્યારે મેં ચણાની દાળમાંથી પાણી અલગ કરી લીધું છે। તો ચણાની દાળ આપણે કુકરમાં લઈ લેશું। હવે દાળ સાથે જ આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું। 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું અને 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરશું। અત્યારે આપણે દાળના ભાગનું જ મીઠું અને હળદર ઉમેરેલા છે। બધું મિક્સ કરી દઈશું ને કુકરનું ઢાંકણ પેક કરી અને કુકરમાં 3 સીટી કરી લેશું। કુકરમાં સીટી થાય ત્યાં સુધીમાં આપણે દૂધીની પ્રોસેસ જોઈ લઈએ। તો અત્યારે આપણે 1 દૂધી લીધેલી છે, પણ અડધી દૂધીનો જ ઉપયોગ કરશું। દૂધી લેવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ તાજી અને કૂણી દૂધી લેવાની। અહીંયા તમે જુઓ કે આ નખ ભરાવું ને તો દૂધીમાંથી પાણી છૂટું પડે છે અને બિલકુલ બિયા વગરની દૂધી છે। પાકી દૂધી લેશો ને તો દૂધી કડક હશે અને મોટા મોટા બિયા હશે। અહીંયા દૂધીની છાલ ઉતારી લીધી છે। હવે દૂધીના આપણે નાના પીસ કરશું અને ડાયરેક્ટ જ મિક્સર જારમાં ઉમેરી દેશું। ફ્રેન્ડ્સ, ઘરમાં ઘણા લોકોને દૂધીનું શાક પસંદ નથી હોતું, પણ આ રીતે જો તમે દૂધીનું શાક બનાવી દીધું ને તો એ લોકોને ખબર પણ નહીં પડે કે દૂધીનું શાક ખાધું અને દૂધીના અઢળક ફાયદા પણ મળશે। તો આ રીતે આપણે નાના ટુકડામાં સમારી અને દૂધી મિક્સર જારમાં લઈ લેશું। દૂધીની સાથે જ 1 ટુકડો આદું ઉમેરશું, એ પણ નાના પીસમાં સમારી લેશું જેથી દૂધીની સાથે ઝડપથી પીસાઈ જાય। અને 1 લીલું મરચું ઉમેરશું। મરચું પણ આ રીતે સમારીને ઉમેરી દેશું। માત્ર 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને દૂધી પીસી લેશું। અહીંયા દૂધી એકદમ સરસ પીસી લીધી છે અને તમે જુઓ કે એકદમ મસ્ત બારીક પેસ્ટ થઈ ગઈ છે। દૂધી પીસી અને તાત્કાલિક ઉપયોગમાં લેવાની છે। દૂધી પીસી અને વધારે વાર નથી રાખવાનું, નહીંતર જે ક્રશ કરેલી દૂધી છે ને એ કાળી પડી જશે। અહીંયા કુકરમાં પણ 3 સીટી થઈ ગઈ છે, તો કુકર સાઈડ પર રાખી દઈશું અને હવે શાક બનાવી લેશું। શાક બનાવવા માટે ગેસ પર કઢાઈમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં 5 ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જીરું, 15 થી 20 મેથી દાણા ઉમેરશું। આ શાકમાં મેથી દાણાનો સ્વાદ સરસ આવે છે। એની સાથે 3 લવિંગ, 2 ટુકડા તજ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરશું। મીઠા લીમડાના પાન આ રીતે બારીક સમારી લીધા છે। વઘાર સરસ કકડી જાય એટલે ચપટી હિંગ ઉમેરશું અને હવે 1 મોટી સાઈઝનું ટમેટું બારીક સમારીને લીધેલું છે એ ઉમેરી દઈશું અને તરત જ ઢાંકણ ઢાંકી દઈશું। ટમેટા વઘાર સાથે સરસ મિક્સ કરી લઈશું। હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું જેથી ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય। થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું। થોડી વાર પછી ટમેટા ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે ટમેટા એકદમ સરસ બફાઈ ગયા છે। ચમચાથી પ્રેસ કરતાં ટમેટા સરસ મેશ પણ થઈ જાય છે। હવે આપણે જે દૂધી ક્રશ કરીને રાખેલી છે ને એ કઢાઈમાં ઉમેરી દઈશું અને ક્રશ કરેલી દૂધી પણ આપણે વઘાર સાથે સરસ મિક્સ કરી લઈશું। અહીંયા બધું જ સરસ મિક્સ કરી લીધું છે। હવે મસાલા કરી લઈશું। 2 ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી હળદર। હળદર આપણે ચણા દાળ બાફવામાં પણ ઉમેરેલી છે એટલે જાળવીને ઉમેરવાની અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું। મસાલો સરસ મિક્સ કરી લેશું। અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું છે। થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું
જેથી આપણી ક્રશ કરેલી દૂધી એકદમ સરસ બફાઈ જાય। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું। વચ્ચે એકાદી વખત શાકમાં ચમચો ફેરવી લેશું, જેથી ક્રશ કરેલી દૂધી તળિયે ચોંટે નહીં। ફરી ઢાંકણ ઢાંકી દઈશું। ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જુઓ કે દૂધી એકદમ મસ્ત બફાઈ ગઈ છે અને શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે। અને અહીં આપણા કુકરમાંથી પણ હવા રિલીઝ થઈ ગઈ છે। તો તમે જુઓ કે દાળ એકદમ મસ્ત બફાઈ ગઈ છે। દાળનો દાણો આ રીતે એકદમ સરસ મેશ થઈ જાય છે। તો પાણી સહિત જ બાફેલી દાળ આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને બધું સરસ મિક્સ કરી લેશું। તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ નવી રેસીપી। દૂધી જે લોકો નહીં ખાતા હોય ને એ પણ કિલો દૂધીનું શાક ખાઈ જશે ને તો પણ બિલકુલ ખબર નહીં પડે। તો અહીંયા આપણે બાફેલી દાળ પણ સરસ મિક્સ કરી લીધી છે। આપણે અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરશું। ચણાની દાળ છે ને શાકમાં રહેલી મોટાભાગની ગ્રેવી એબ્ઝોર્બ કરી લેશે। થોડું રસાવાળું શાક બનાવવા માટે આપણે ગરમ પાણી ઉમેરવું જરૂરી છે અને થોડું ગરમ પાણી ઉમેરશું ને એટલે કુકિંગ પ્રોસેસ પણ ધીમી નહીં પડે। ઢાંકણ ઢાંકી દેશું અને 1 થી 2 મિનિટ સુધી શાકને સરસ સેટ થવા દેશું। થોડી વાર પછી અહીંયા શાક ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે અને ચણાની દાળ ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ પણ થઈ ગઈ છે। આ શાક તમે આમ જ સર્વ કરી શકો છો, પણ આ શાક એક સ્પેશિયલ વઘાર કરી લઈએ। શાકને કડાઈ સાઈડ પર રાખી દઈશું અને તડકા પેનમાં 1 ચમચી ઘી ઉમેરશું। આ શાકમાં ઉપરથી ઘીનો વઘાર કરવાથી એકદમ મસ્ત ફ્લેવરફુલ શાક તૈયાર થાય છે। ઘી ગરમ થઈ ગયું છે। 6 થી 7 મીઠા લીમડાના પાન ઉમેરશું, 1 સૂકું લાલ મરચું ઉમેરશું, ગેસ બંધ કરી દઈશું અને 1 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું। બધું જ સરસ મિક્સ કરી લેશું। તૈયાર કરેલો વઘાર આપણે કડાઈમાં ઉમેરી દઈશું। ઉપરથી ચપટી ગરમ મસાલો ઉમેરશું, ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરી અને તૈયાર થયેલું શાક સર્વ કરશું। તો ફ્રેન્ડ્સ, આ શાક તમે રોટલી ભાખરી સાથે તો ખાઈ જ શકો છો, પણ ભાત સાથે પણ આ શાક બહુ મસ્ત લાગે છે। તો તૈયાર છે એકદમ નવી રીતે દૂધી ચણાની દાળનું શાક। આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે દૂધી નહીં ખાનારા પણ કિલો દૂધી મગાવીને ખાઈ શકે ને એવું આ મસ્ત શાકની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ। મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।